મગ તમને બતાવું, મગ પણ મારા સારા છે, શીંગું પણ સારી છે, બિયારણ સારું છે। આવા મગ વાવી એટલે શીંગું અને દાણા અને છોડવો બે સારા થાય। દવાનું ધ્યાન રાખવું પડે, દવા છાંટવી પડે ટાઈમે ટાઈમે। સાતમ આઠમ પહેલાં, જન્માષ્ટમી પહેલાં મગ થઈ જાય। બહુ મોડું હોય તો 5-10 દિવસ વહેલા મોડા થાય। મગ તો વાવવા જરૂરી છે ખેડૂત પુત્રને, કારણ કે મગ વાવીએ તો આપણે શાક બનાવી શકવી, બાફી શકવી, પાણી પી શકવી મગનું, અને મગનું પાણી શરીર માટે અતિ ઉત્તમ છે। એટલે મગ ખેડૂતને વાવવા જરૂરી છે। તો મગની શીંગું પણ બહુ સારી એવી છે। જો ઝાઝા મગ વાયા હોય તો પણ મગ પણ સારા થાય, અને તુર પણ સારી થાય। તુરેય સારી છે, મગય સારા છે। મારો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। 1 લાઈક તો જરૂર આપજો।